नमस्कार विद्यार्थी मित्रों, श्री दक्षिणामूर्ति विद्यालय आपનું હાર્દિક સ્વાગત કરે છે। શાળા બનશે ઓનલાઈન શિક્ષણ ચાલુ છે। હું નયન સર ધોરણ 11 કોમર્સ આંકડાશાસ્ત્રની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું। હવે આજે આપણે ભણવાનું છે ગૌણ માહિતીમાંથી, એટલે કે બિન પ્રકાશિત પ્રાપ્તિ સ્થાનોમાંથી મળતી ગૌણ માહિતી। तो छेल्ला जे लेक्चर ની અંદર વેના એની ટૂંકમાં તમને વાત કરી દો તો છેલ્લે આપણે ભણતા પ્રાથમિક માહિતી જે છે એના પ્રાપ્તિ સ્થાનો અને છેલ્લા વિડિયોની અંદર જે ભણતી ગૌણ માહિતીના પ્રાપ્તિ સ્થાનો અને ગૌણ માહિતીના પ્રાપ્તિ સ્થાનો બે છે, કે પ્રકાશિત દ્વારા અને બિન પ્રકાશિત દ્વારા ગૌણ માહિતી। તો આપણે છેલ્લે ભણતા પ્રકાશિત દ્વારા ગૌણ માહિતી જેની અંદર સરકારી સંસ્થાઓ, ખાનગી સંસ્થાઓ, સહકારી भागीदारी, व्यापारी અને સંસ્થાઓ, વર્તમાનપત્રો, સામયિકો આ બધામાંથી ગૌણ માહિતી જે પ્રકાશિત કરવામાં આવે છે તો એને કહેવાય પ્રકાશિત ગૌણ માહિતી। આજે આપણે ભણવાનું છે બિન પ્રકાશિત પ્રાપ્તિ સ્થાનોમાંથી ગૌણ માહિતી। તો એનો મુદ્દો બહુ નાનો છે કે બિન પ્રકાશિત એટલે કે જે માહિતીને પ્રકાશિત કરવામાં આવતી નથી। તો આ લોકો કે બિન પ્રકાશિત પ્રાપ્તિ સ્થાનોમાંથી મળતી ગૌણ માહિતી। बिन प्रकाशित प्राप्ति स्थानों મળતી ગૌણ માહિતી। તો પહેલી વાત તો અહીંયા ગૌણ માહિતી કોને કહેવાય તો તમને ખ્યાલ છે, જે માહિતીને આપણે ત્રાહિત વ્યક્તિ પાસેથી મેળવીએ છીએ એને ગૌણ માહિતી। તો બિન પ્રકાશિત પ્રાપ્તિ સ્થાનોમાંથી કઈ રીતે ગૌણ માહિતી મળે છે? તો બિન પ્રકાશિત એટલે એવી માહિતી કે જે પ્રકાશિત નથી થતી। જેમ આપણે આગળ જોયું કે ગૌણ માહિતી બે રીતે મેળવી શકો, એક પ્રકાશિત અને બિન પ્રકાશિત। તો પ્રકાશિતમાં આપણે ઘણા મુદ્દાઓ જોઈએ, સામયિકો હોય, વર્તમાનપત્રો હોય, સરકારી સંસ્થા હોય, ખાનગી સંસ્થા હોય, તો આ બધી માહિતીને મેળવી। પણ જે બિન પ્રકાશિત છે કે જે લોકો પોતાની માહિતીને સામેથી પ્રકાશિત કરતા નથી, પણ આપણે એને જે છે આપણા સંદર્ભ માટે એની પાસેથી ખાનગી રીતે મેળવવી પડે છે। તો એની વાત કરીએ तो संस्थाओं द्वारा કેટલીક આંકડાકીય માહિતી પ્રકાશિત થઈ હોતી નથી। આપણે જોઈએ કે સંસ્થાઓ દ્વારા કેટલીક માહિતી પ્રકાશિત થઈ હોતી નથી। तो ઘણી બધી માહિતી હોય છે કે જે સંસ્થાઓ દ્વારા પ્રકાશિત થયેલી હોતી નથી, પરંતુ વિનંતી કરીને ખાનગી અને જાહેર સંગઠનો દ્વારા પોતાના સંદર્ભ માટે તૈયાર કરેલ બિન પ્રકાશિત આંતરિક અહેવાલમાંથી માહિતી મેળવી શકાય છે। તો અહીંયા ઘણી બધી માહિતી હોય છે જે સંસ્થાઓ પ્રકાશિત કરતી નથી, પરંતુ વિનંતી કરીને કેટલીક ખાનગી સંસ્થાઓ અને જાહેર સંગઠનો પાસેથી પોતાના સંદર્ભ માટે, એટલે કે પોતાના સંદર્ભ માટે તૈયાર કરેલ બિન પ્રકાશિત આંતરિક અહેવાલમાંથી માહિતી મેળવી શકાય છે। પોતાના સંદર્ભમાં માહિતીને જે છે પ્રાપ્ત કરી શકાય છે। પોતાના સંદર્ભ માટે બિન પ્રકાશિત અહેવાલમાંથી माहिती मेळवी शकाय छे। टूंकमां आ सामान्य छे के बિન પ્રકાશિત એટલે શું, જે પ્રકાશિત નથી। તો સંસ્થાઓ દ્વારા કેટલીક માહિતી પ્રકાશિત થયેલી હોતી નથી, પરંતુ વિનંતી કરીને
કે જે કંપની કે સંસ્થા માહિતીને પ્રકાશિત નથી કરતી અને એની પાસેથી માહિતીની જરૂર હોય તો વિનંતી કરીને કેટલીક ખાનગી સંસ્થાઓ અને જાહેર સંગઠનો પાસેથી ઘણી બધી એવી સંસ્થાઓ છે, જાહેર સંગઠનો છે, પોતાના સંદર્ભ માટે એટલે કે પોતાની જરૂરિયાત હોય તો એના બિન પ્રકાશિત અહેવાલોમાંથી માહિતી મેળવી શકાય છે. દાખલા તરીકે કામદારોનો પગાર, તમે કેટલા સમયની નોકરી કરો છો, દાખલા તરીકે કામદારોનો પગાર. હવે કામદારોનો પગાર છે તો કોઈ પણ કંપની જે છે એ સામેથી પ્રકાશિત ન કરે કે અમે અમારા કામદારને આટલો પગાર આપીએ છીએ, પણ છતાંયની જો જરૂરિયાત હોય તો આપણે એના અહેવાલમાંથી ખાનગી રીતે વિનંતી કરીને મેળવી શકીએ છીએ. પછી તેઓ કેટલા સમયની નોકરી કરે છે, શૈક્ષણિક સ્તર, પછી શૈક્ષણિક સ્તર. પેલા ઉદાહરણ જે છે હું અહીંયા લખું છું કે ખાનગી અને જાહેર કંપનીઓના મ્યુચ્યુઅલ ફંડ દ્વારા થતું રોકાણ, કંપનીઓનું મ્યુચ્યુઅલ ફંડમાં થતું રોકાણ. અને છેલ્લે છે પીએચડી મહાનિબંધ વિશેની માહિતી. છેલ્લે અહીંયા યુનિવર્સિટીના પીએચડી મહાનિબંધની માહિતી. તો હવે આ જે આટલી માહિતી આપણે છે કે જે બિન પ્રકાશિત અહેવાલોમાંથી પ્રાપ્ત થતી ગૌણ માહિતીમાં જે છે મુદ્દાઓ, તો આટલી જ વસ્તુ છે કે પ્રકાશિત જે આપણે જોયું હતું પ્રકાશિત માહિતીમાંથી કઈ રીતે ગૌણ માહિતી પ્રાપ્ત થાય. તો પ્રકાશિતમાંથી ગૌણ માહિતી કઈ રીતે પ્રાપ્ત થાય એની અંદર આપણે 7 મુદ્દાઓ જોયા. સરકારી સંસ્થાઓ છે, ખાનગી સંસ્થાઓ છે કે સંયુક્ત સંસ્થાઓ છે, વર્તમાનપત્રો છે, સામયિકો છે, વ્યાપારી સંગઠનો છે, એવા 7 મુદ્દાઓ જોયા હતા. પણ બિન પ્રકાશિત પ્રાપ્તિ સ્થાનોમાંથી મળતી માહિતીની અંદર આટલું જે છે આપણે લખવાનું હોય છે અને આટલી જ માહિતી આપણને પુસ્તકમાં આપેલી છે કે ઘણી બધી સંસ્થાઓ માહિતીને પ્રકાશિત કરતી નથી, પરંતુ જો જરૂરિયાત હોય તો તેના બિન પ્રકાશિત અહેવાલમાંથી વિનંતી કરીને માહિતી મેળવી શકાય છે. કામદારો છે તેનો પગાર કોઈ પણ સંસ્થા પાસેથી મેળવવી તો માહિતી વિનંતી કરીને મેળવી શકાય. કેટલા સમયની નોકરી છે, શૈક્ષણિક સ્તર કેટલું ભણેલા છે, કંપનીઓનું મ્યુચ્યુઅલ ફંડમાં થતું રોકાણ. મ્યુચ્યુઅલ ફંડ એટલે એવી સંસ્થા કે કંપની છે કે જે લોકો પાસેથી અથવા કંપનીઓ પાસેથી નાણાં લે, અન્ય જગ્યાએ જે છે રોકાણ કરે છે. તો તમે તમારા નાણાં પણ જે છે મ્યુચ્યુઅલ ફંડની અંદર રોકી શકો છો. દાખલા તરીકે 50,000 રૂપિયા તમે મ્યુચ્યુઅલ ફંડની અંદર તમે રોક્યા છો, તો મ્યુચ્યુઅલ ફંડ જે છે એના જે નક્કી કરેલી મુદતે એ તમારા નાણાં જે છે 50,000 રૂપિયા વ્યાજ સહિત તમને પરત કરશે, અથવા નિયત કરેલી મુદતે તમને જે છે જેટલા નાણાં નક્કી કરેલા છે એટલા પરત કરશે. તો એ રીતે મ્યુચ્યુઅલ ફંડમાં કેટલું રોકાણ છે એની માહિતી તમે ખાનગી રીતે જ મેળવવી પડે. યુનિવર્સિટીના કોઈ પણ પીએચડી મહાનિબંધ વિશેની માહિતી એ પણ તમારે જે છે ખાનગી રીતે મેળવવી પડે છે. તો અહીંયા સુધી માહિતી બિન પ્રકાશિત પ્રાપ્તિ સ્થાનોમાંથી મળતી માહિતી છે. હવે છેલ્લો મુદ્દો આ ચેપ્ટરની અંદર આપણે ભણવાનો છે ગૌણ માહિતીના ઉપયોગ દરમિયાન રાખવી પડતી સાવચેતી. ગૌણ માહિતીના ઉપયોગ દરમિયાન રાખવી પડતી સાવચેતીઓ. હવે જો તમે ગૌણ માહિતીનો ઉપયોગ કરવા માંગતા હોય તો ઘણી સાવચેતીથી જે છે એનો ઉપયોગ કરવો પડે છે, કારણ કે ગૌણ માહિતી એમ કહેવાય કે પૂરેપૂરી વિશ્વસનીય માહિતી ગણાતી નથી. ટોટલ આની અંદર 6 મુદ્દાઓ આપણે ભણવાના છે, તો 6 મુદ્દાઓ આપણે ભણશું. પણ પહેલા એની અંદર સમજી લો કે ગૌણ માહિતીનો તમે ઉપયોગ કરો તો કઈ કઈ સાવચેતીઓ રાખવી પડે. કારણ કે
ગૌણ માહિતી જે છે પૂરેપૂરી વિશ્વસનીય માહિતી એટલે નથી હોતી કે આપણે જે વ્યક્તિની માહિતી મેળવી છે એ વ્યક્તિ પાસેથી નથી મેળવી, કોઈ બીજા વ્યક્તિ પાસેથી મેળવેલી માહિતી. એટલે એનો ઉપયોગ કરતી વખતે ઘણી બધી સાવચેતીઓ રાખવી જોઈએ. તો એની અંદર કે ગૌણ માહિતીનો ઉપયોગ કરતા પહેલા કાળજીપૂર્વક ચકાસણી કરવી જોઈએ કે, કારણ કે જો ગૌણ માહિતીનો ઉપયોગ કરતા પહેલા કાળજીપૂર્વક ચકાસણી કરવી જોઈએ. કારણ કે કેમ ગૌણ માહિતીનો ઉપયોગ કરતા પહેલા કાળજીપૂર્વક ચકાસણી કરવી જોઈએ? કારણ કે આવી માહિતી ખામીયુક્ત, અપૂરતા નિદર્શવાળી અને તપાસના હેતુ સાથે બંધ બેસતી ન પડે. કારણ કે આવી માહિતી ખામીયુક્ત હોઈ શકે છે, અપૂરતી હોઈ શકે છે. એટલે અહીંયા જે છે લખ્યું છે કે ખામીયુક્ત, અપૂરતા નિદર્શકવાળી અને હેતુ સાથે બંધ બેસતી ન પણ હોય. અહીંયા આ ખાસ વાક્ય જે છે એ સમજવાનું છે કે ગૌણ માહિતીનો ઉપયોગ તમે કરતા હોય તો આ નીચે મુજબની સાવચેતીઓ રાખવી જોઈએ. એનો ઉપયોગ કરતા પહેલા કાળજીપૂર્વક ચકાસણી કરવી જોઈએ. કારણ કે આવી માહિતી ઘણી વખત ખામીયુક્ત હોય છે, અપૂરતા નિદર્શવાળી હોય છે, અથવા હેતુ સાથે બંધ બેસતી ન પણ હોય, એવું પણ જે છે બની શકતું હોય છે. તો આવી માહિતીનો ઉપયોગ કરતા પહેલા નીચેની સાવચેતીઓ રાખવી જોઈએ. તો આ માહિતીનો ઉપયોગ કરતા પહેલા નીચે મુજબની સાવચેતીઓ રાખવી જોઈએ. કઈ સાવચેતીઓ રાખવી જોઈએ? તેના આપણે 6 મુદ્દાઓ જે શીખવાના છે. હવે 6 મુદ્દાની અંદર પહેલો મુદ્દો છે કે ગૌણ માહિતીનો ઉપયોગ કરતા પહેલા માહિતી કોણે મેળવી છે, ક્યાંથી મેળવી છે એ ખાસ જોવું જોઈએ. પહેલો મુદ્દો છે કે ગૌણ માહિતીનો ઉપયોગ કરતા પહેલા માહિતી કોણે મેળવી છે, ક્યાંથી મેળવી છે. કોણે મેળવી છે, ક્યાંથી મેળવી છે એ ખાસ જોવું જોઈએ. પહેલો મુદ્દો છે કે ગૌણ માહિતીનો ઉપયોગ કરતા પહેલા સાવચેતી રાખવી જોઈએ. તો એની અંદર જોઈએ તો ગૌણ માહિતીનો ઉપયોગ કરતા પહેલા માહિતી કોણે મેળવી છે, ક્યાંથી મેળવી છે ખાસ જોવું જોઈએ. કારણ કે ખાનગી સંસ્થા દ્વારા મેળવેલ માહિતી વિશ્વસનીય હોય છે. તો ખાનગી સંસ્થાઓ પોતાના પૂર્વગ્રહો અને વિચારસરણી અનુસાર માહિતી એકત્રિત કરતી હોય છે. એટલે ખાસ જે છે એ તમે જે માહિતી મેળવો છો એ માહિતી મેળવ્યા બાદ તમે જ્યારે એનો ઉપયોગ કરો એટલે પહેલા એ મુદ્દો જોવો જોઈએ કે ગૌણ માહિતીનો ઉપયોગ તમે કરો એ પહેલા આ માહિતી કોણે મેળવી છે અને ક્યાંથી મેળવી છે. કારણ કે જો ખાનગી સંસ્થા હોય તો એના પૂર્વગ્રહ અને વિચારસરણી અનુસાર સાચી અને વિશ્વસનીય માહિતી આપતી હોય છે. પણ ઘણા બધા વ્યક્તિઓ કે ઘણી બધી સંસ્થાઓ જે છે એ પોતાના પૂર્વગ્રહ અને પક્ષપાતી વલણ ધરાવતા હોય તો ઘણી વખત ખોટી માહિતી પણ જે છે આપતા હોય છે. એટલે ખાસ પહેલો મુદ્દો કે ક્યાંથી અને કોણે માહિતી મેળવી છે ચકાસવું જોઈએ. બીજો મુદ્દો ગૌણ માહિતી મેળવવાનો હેતુ અભ્યાસના હેતુ સાથે સુસંગત હોવો જોઈએ. ગૌણ માહિતી મેળવવાનો હેતુ
તપાસના હેતુ સાથે સુસંગત હોવો જોઈએ. કારણ કે અન્યથા આવી બિનઉપયોગી માહિતી કોઈ કામની રહેતી નથી. કારણ કે આવી માહિતી જે છે અન્યથા બિનઉપયોગી બની જાય છે. તો અન્યથા આવી માહિતી બિનઉપયોગી બની જાય છે. તો બે મુદ્દાઓની આપણે ચર્ચા કરી. પહેલો મુદ્દો કે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જ્યારે તમે ગૌણ પ્રશ્ન તમને એવો પૂછે ગૌણ માહિતીનો ઉપયોગ દરમિયાન રાખવી પડતી સાવચેતીઓ જણાવો. તો પહેલું છે ગૌણ માહિતીનો ઉપયોગ કરતા પહેલા માહિતી કોણે મેળવી છે, ક્યાંથી મેળવી છે, ખાસ જોવું જોઈએ. બીજું, ગૌણ માહિતી મેળવવાનો હેતુ તપાસના હેતુ સાથે સુસંગત હોવો જોઈએ. અન્યથા માહિતી કઈ કામની રહેતી નથી. જે તમારે તપાસ કરવાની છે એના લગતી જ માહિતી હોવી જોઈએ. તમારો હેતુ છે, તપાસનો હેતુ જે છે એની સાથે સુસંગત હોવી જોઈએ, એટલે કે એને લગતી જ માહિતી હોવી જોઈએ. ત્રીજો મુદ્દો છે કે એકત્રિત કરેલ માહિતી ખૂબ જ જૂની ન હોવી જોઈએ. સામાન્ય મુદ્દો છે કે એકત્રિત કરેલ માહિતી ખૂબ જ જૂની ન હોવી જોઈએ. એના ઉદાહરણ જોઈએ તો દાખલા તરીકે કે અત્યારના સમય સાથે બંધ બેસતું હોય. દાખલા તરીકે અનાજ, સોનું, પેટ્રોલ વગેરેના ભાવ. અનાજ, સોનું, પેટ્રોલ વગેરેના ભાવ. હવે તમે જ્યારે માહિતી ગૌણ માહિતી પ્રાપ્તિ સ્થાનમાંથી મેળવો ત્યારે તમારે ખાસ પહેલા એ જોઈ લેવું જોઈએ કે માહિતી જે છે એ એકત્રિત કરેલી જે છે એ બહુ જૂની ન હોવી જોઈએ. કારણ કે પેટ્રોલનો ભાવ છે, સોનાનો ભાવ છે કે પછી અનાજ, આ બધી માહિતી એવી છે કે જેના ભાવ સમયે સમયે બદલાતા હોય છે. પેટ્રોલની વાત કરીએ તો તમે માહિતી મેળવી ત્યારે 50 રૂપિયા ભાવ હોય, અત્યારે 80 રૂપિયા ભાવ છે. બહુ જૂની માહિતી જે છે હોવી જોઈએ નહીં, તો જ જે છે એનો ઉપયોગ થઈ શકે. ચોથો મુદ્દો કે ગૌણ માહિતીનો ઉપયોગ કરતા પહેલા માહિતીનું કાર્યક્ષેત્ર શું છે ને કયા વિસ્તાર માટે એકત્રિત કરવામાં આવેલ છે એના વપરાયેલા પદોની વ્યાખ્યા વગેરે જાણી લેવું જોઈએ. તો ગૌણ માહિતીનો ઉપયોગ કરતા પહેલા એનું કાર્યક્ષેત્ર શું છે, ગૌણ માહિતીનો ઉપયોગ કરતા પહેલા તેનું કાર્યક્ષેત્ર શું છે અને કયા વિસ્તાર માટે એકત્રિત કરવામાં આવેલ છે તે જાણી લેવું જોઈએ. કયા વિસ્તાર માટે એકત્રિત કરવામાં આવેલ છે તે જાણી લેવું જોઈએ. આ મુદ્દાએ ખાસ સમજો કે ગૌણ માહિતીનો ઉપયોગ કરતા કાર્યક્ષેત્ર શું છે. કાર્યક્ષેત્ર શું છે એટલે કયા કાર્ય માટે અને કયા વિસ્તાર માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. તો કયા વિસ્તાર માટે એકત્રિત કરવામાં આવે છે તે જાણી લેવું જોઈએ. હવે અહીંયા ખાસ સમજો કે જે માહિતી મેળવવાની હોય છે એ જુદા જુદા વિસ્તાર, જુદા જુદા સ્થળ આધારિત જુદી જુદી હોય છે. એટલે પહેલા તો તમારી ચકાસણી કરવી જોઈએ કે કાર્યક્ષેત્ર શું છે અને કયા વિસ્તાર માટે મેળવવામાં આવે છે. કારણ કે અમુક વિસ્તાર આર્થિક રીતે સદ્ધર હોય, અમુક વિસ્તાર આર્થિક રીતે સદ્ધર ન હોય, તો બધા એરિયા અલગ અલગ હોય છે વિસ્તાર. તો બધા વિસ્તાર માટે બધી માહિતીને આપણે લાગુ પાડી શકીએ નહીં, એટલે ખાસ જાણી લેવું જોઈએ. અને પછી પાંચમો મુદ્દો જોઈએ તો સીધી આગણિત કરેલ માહિતીનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ. આવી આગણિત કરેલ માહિતી ક્યારેક ખોટી રીતે ગણતરી કરીને ઉપજાવેલ હોઈ શકે છે. તો અહીંયા સીધે આગણિત કરેલી માહિતીનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ.
કારણ કે આવી આ ગણતરી કરેલ માહિતી ક્યારેક ખોટી રીતે ગણતરી કરીને ઉપજાવેલ હોય છે, કારણ કે આવી માહિતી ખોટી રીતે ઉપજાવેલ હોય છે. ખાસ સમજો કે સીધી આગળ કરેલી માહિતીનો ઉપયોગ કરવાનો ચાલુ હોય તો કોઈ પણ વ્યક્તિ તમને માહિતી આપી દે, સીધો તમે એનો ઉપયોગ કરી નાખો તો એ જે છે ખાસ પ્રશ્ન જોવાનો છે કે સીધો તમારે કોઈ પણ માહિતીનો ઉપયોગ કરવાનો નહીં, કે ઉપયોગ કરવાનો તમને ટાળવું જોઈએ, કારણ કે ઘણી વખત જે છે એ માહિતી ખોટી ઉપજાવે છે, મતલબ આપણી ભાષામાં જોઈએ તો જાતે જે છે બનાવેલો હોય છે, અને સીધો ઉપયોગ કરવાનો ટાળવું જોઈએ. છઠ્ઠો અને છેલ્લો મુદ્દો છે તો કઈ રીત દ્વારા માહિતી એકત્રિત કરેલી છે તે જાણી લેવું જોઈએ. આગળ પછીની વાત કરીએ તો કઈ રીત દ્વારા માહિતી મેળવેલી છે તે જાણી લેવું જોઈએ. કારણ કે જેથી સંશોધન કરતા તે રીતના લાભ ગેરલાભથી વાકેફ બને, ગૌણ માહિતીનો યોગ્ય લાભ પ્રાપ્ત કરવા માટે ઉપરની સાવચેતીઓ લક્ષ્યમાં રાખીને તેનો ઉપયોગ કરવો જોઈએ. અહીંયા જેથી સંશોધન કરતા તેના લાભ ગેરલાભથી વાકેફ બને, આટલી સાવચેતીઓ જે છે તમારે ગૌણ માહિતીનો ઉપયોગ કરતા પહેલા રાખવી જોઈએ. તો આજે આપણે જે છે બે વસ્તુને ભણ્યા છે. માહિતી આપણે ગૌણ માહિતીની ચર્ચા કરતા એમાં પ્રકાશિત ગૌણ માહિતીની આપણે ચર્ચા આગળના વિડિયોની અંદર કરેલી છે, જેમાં 7 મુદ્દાઓ હતા. પછી બિન પ્રકાશિત ગૌણ માહિતી જે છે એની ચર્ચા કરી કે ઘણી સંસ્થાઓ કેટલીક માહિતીને બહાર પાડતી નથી, એટલે કે પ્રકાશિત કરતી નથી, પરંતુ પોતાના સંદર્ભ માટે જે છે કે પોતાની જરૂરિયાત માટે જે છે એ સંસ્થાઓ કે સંગઠનો પાસેથી વિનંતી કરીને માહિતી મેળવી શકાય છે. એના ઉદાહરણ કામદારોનો પગાર, કેટલા સમય નોકરી કરે છે, શૈક્ષણિક સ્તર, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ, પીએચડી મહાનિબંધ દ્વારામાંથી માહિતી. પછી ગૌણ માહિતીનો ઉપયોગ કરતા પહેલા કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવી ખાસ સમજી. તો ગૌણ માહિતીનો ઉપયોગ કરતા પહેલા નીચેની બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ. કારણ કે ઘણી વખત ઘણા વ્યક્તિઓ ખોટી અને અપૂરતી માહિતી પણ આપતા હોય છે. તો અહીંયા આપણે 6 મુદ્દાઓ જોયા કે ગૌણ માહિતીનો ઉપયોગ કરતા પહેલા માહિતી કોણે મેળવી છે, ક્યાંથી મેળવી છે એ ખાસ જાણી લેવું જોઈએ. પછી બીજો, ગૌણ માહિતી મેળવવાનો હેતુ તપાસના હેતુ સાથે સુસંગત હોવો જોઈએ, અન્યથા આ માહિતી બિનઉપયોગી બની જાય છે. તો ગૌણ માહિતીનો જે મેળવવાનો હેતુ છે, જે મુખ્ય કે શા માટે આપણે ગૌણ માહિતી મેળવી છે, તો હેતુ સાથે સુસંગત જ માહિતી હોવી જોઈએ. એટલે એકત્રિત કરેલી માહિતી ખૂબ જ જૂની ન હોવી જોઈએ, કારણ કે જો જૂની માહિતીનો ઉપયોગ કરીએ તો એના પરિણામો આપણને ખોટા મળે, એનું અર્થઘટન ખોટું મળે, એનું પૃથ્થકરણ ખોટું મળે, એનું એકત્રીકરણ ખોટું મળે. એટલે બહુ માહિતી જૂની પણ હોવી જોઈએ નહીં, વર્તમાન માહિતી હોવી જોઈએ. ચોથું, કે માહિતીનો ઉપયોગ કરતા પહેલા એનું કાર્યક્ષેત્ર શું છે અને કયા વિસ્તાર માટે મેળવવામાં આવે છે એ ખાસ જાણી લેવું જોઈએ, કે કયા વિસ્તાર માટે મેળવવામાં આવેલું છે. અને પાંચમું, કે સીધી આગ્રહિત કરેલી માહિતીનો ઉપયોગ કરવાનો ટાળવો જોઈએ, કે સીધી માહિતીનો ઉપયોગ કરવો જોઈએ નહીં, એની માહિતી ખોટી રીતે ઘણી વખત ઉપજાવેલી હોઈ શકે છે. અને છેલ્લો મુદ્દો છે કે કઈ રીતે દ્વારા માહિતી મેળવેલ છે તે જાણી લેવું જોઈએ, જેથી સંશોધન કરતા તેના લાભ ગેરલાભથી વાકેફ બને. કારણ કે ઘણી બધી માહિતી મેળવવાની રીત છે, પરોક્ષ તપાસ, પ્રત્યક્ષ તપાસ, પ્રશ્નાવલી. તો ખાસ તો પહેલા એ જાણી લેવું જોઈએ કે કઈ રીતથી માહિતી તમે મેળવી છે. જો પ્રત્યક્ષ તપાસ હોય તો કઈ પ્રશ્ન નથી, પણ બાકીનું હોય તો એને જે છે એના લાભ ગેરલાભ શું છે એનાથી વાકેફ બને. અહીંયા સુધી જે છે આપણે રાખીએ છીએ અને ચેપ્ટર નંબર 1 જે છે અહીંયા પૂરું થાય છે. હવે આગળના નેક્સ્ટ વિડિયોની અંદર આપણે ચેપ્ટર નંબર 2 ની શરૂઆત કરશું, અને હવે આ જે બધા ચેપ્ટર જે છે એની અંદર આપણે દાખલાઓ જે છે શીખશું. ઓકે, નમસ્કાર.